गुड आफ्टरनून विद्यार्थी मित्रों, गया लेक्चर में आपणे चैप्टर 4 नो वधारा स्वाध्याय जे छे एमां 21 दाखलाओ सुधी दाखलाओ गणेला छे। आजे आपणे 22 दाखला थी आगळ वधीए, बहु सिम्पल दाखलो छे ए पण 4.22 जे छे। साथे साथे टेक्स्टबुक राखजो अने रकम जोता जजो। कारनी बेटरी ने तेने चालू करती मोटर साथे जोड़ता तार 300 एम्पियर विद्युत प्रवाह वहन करे छे। एटले विद्युत प्रवाह जे छे आपणने केटलो आपेलो छे 300 एम्पियर। कारनी बेटरी जुओ तो तमने ख्याल ज होय, एक प्लस टर्मिनल होय, एक माइनस होय। एटले एक छेड़ेथी प्रवाह दाखल थतो होय, एक छेड़ेथी प्रवाह बहार निकळतो होय। एटले बन्ने जे तार छे एमां प्रवाह परस्पर केवी दिशामां वहेतो होय? विरुद्ध दिशामां, बराबर। अने केटलो छे? 300 एम्पियर। आ तार 70 सेंटीमीटर लांबा होय। तारनी लंबाई जे छे, धारो कि आपणे 70 सेंटीमीटर जे छे आवी छे, અને તેમની વચ્ચેનું અંતર જે છે 1.5 સેન્ટીમીટર છે। એટલે આને મીટરમાં ફેરવવું હોય તો 1.5 × 10⁻²⁰ મીટર, અથવા તો 100 વડે ભાંગી નાખો, જેમ આપણે દરેક દાખલામાં કરતા, બરાબર। તો એકમ લંબાઈ દીઠ આ તારો વચ્ચે લાગતું બળ મેળવો, જેને આપણે સ્મોલ એફ કહીએ છીએ, અને આકર્ષી હશે કે અપાકર્ષી એ કે। તો એકમ લંબાઈ દીઠ આપણે બળ મેળવવું હોય, પહેલા તો બે તારો વચ્ચે લાગતું બળનું સૂત્ર આપણી પાસે છે, μ0 I1 I2 L એના છેદમાં 2πr। આવું સૂત્ર છે કે નહીં, બરાબર। હવે આપણે મેળવવાનું છે એકમ લંબાઈ દીઠ બળ, એટલે L વડે ભાંગવું પડે, અથવા આપણે એવું વિચારીએ કે આ લંબાઈને આ બાજુ છેદમાં લઈ લઉં, જેને સ્મોલ એફ કહેવાય, અને એનું સૂત્ર શું થશે? μ0 I1 I2 2πr। બસ હવે આમાં કિંમત મૂકી દો, μ0 એટલે 4π × 10⁻², I1 ને I2 બંને એક જ ગણાશે, એટલે 300 નો વર્ગ કરી નાખું, I² થઈ જાય, અથવા બે વાર 300 લખો। 2πr એટલે 1.5 × 10⁻²। ચાલો આનું સાદુરૂપ આપણે આપી દઈએ તો પાઈ પાઈ કેન્સલ, 2 × 2 = 4, એટલે ઉપર 2 વધશે, અને 300 નો વર્ગ એટલે 300 નો વર્ગ કરશું, એને ગુણ્યા આપણે શું કરીએ? 2, બરાબર। તો એ 1,80,000 જેવું, એટલે 1.8 × 10⁴ જેવું આવશે, પણ હજી ભાંગ્યા 1.5 આપણે કરવાનું છે, એટલે ભાંગ્યા 1.5 પણ આપણે કરી નાખીએ, એટલે ફાઇનલી સ્મોલ એફ જે છે એ કેટલું આવશે? તો 1.2 × 10⁵ જેટલું, બરાબર, 1.2 × 10⁵। તમે ગણતરી કરી લેજો। પછી જુઓ, અહીંયા −7 છે, આ −2 ઉપર આવે એટલે +2 થાય, એટલે ટોટલ ઘાત પાછી એની −5 વધશે। આનું સાદુરૂપ આપો તો આ 2 ઘાતનો, બરાબર। તો +5 ને −5 જે છે એ કેન્સલ, એટલે સ્મોલ એફ જે છે કેટલું આવશે? 1.2 ન્યૂટન પ્રતિ મીટર। અને આ જે બળ હશે એ કેવા પ્રકારનું હશે? તો કે અપાકર્ષી પ્રકારનું। મેં તમને થિયરીમાં શીખવાડેલું છે, બરાબર, કે બળ અપાકર્ષી પ્રકારના ક્યારે હોય અને આકર્ષી પ્રકારનું ક્યારે હોય। સમાન દિશામાં પ્રવાહ પસાર થતો હોય બંને તારમાં તો આકર્ષી હોય, અહીંયા વિરુદ્ધ દિશામાં છે એટલે અપાકર્ષી હશે। ક્લિયર? ચાલો આગળ 23 દાખલાની આપણે વાત કરીએ। આમાં થોડુંક સમજવામાં ધ્યાન રાખજો। 23 દાખલો જે છે એ 10 સેન્ટીમીટર ત્રિજ્યાના નળાકાર, R = 10 સેન્ટીમીટર એટલે 0.1 મીટર, નળાકાર વિસ્તારમાં 1.5 ટેસ્લા જેટલું નિયમિત, એટલે બી જે છે 1.5 ટેસ્લા જેટલું નિયમિત ચુંબકીય ક્ષેત્ર, જેની દિશા તેને અક્ષને સમાંતર પૂર્વથી પશ્ચિમ તરફ છે। હવે ધારો કે આ જે છે આખો નળાકારનો આડછેદ છે, નળાકાર મેં તમારી સામે આવી રીતે રાખેલો છે, આમ સમજો, બરાબર। ધારી લો કે આ નળાકાર છે, તો આવી રીતે હું આમ નળાકાર મૂકું એટલે તમને આ નળાકારનો ગોળાકાર ભાગ દેખાય, આ નળાકારનું કેન્દ્ર છે, બરાબર। દિશા રીતે આપણે આ ઉત્તર દિશા છે, આ દક્ષિણ, બરાબર, નીચે જે છે એ પૂર્વ,
અને આ પશ્ચિમ, હકીકતમાં નીચે એટલે આમ આગળ પાછળ હશે, તમારી તરફ અને અંદર તરફ એવી રીતે દિશા તમે નક્કી કરો કે ઉપર ને નીચે ન હોય એટલી તો ખબર પડે ને, બરાબર, સામેની બાજુ હોય, પાછળની બાજુ, જમણી બાજુ, ડાબી બાજુ એવી રીતે. એ તો બહુ સિમ્પલ વાત છે. એટલે આ ઉત્તર દક્ષિણ, હવે દાખલા તરીકે પૂર્વ તમારી સામે આપણે લઈએ તો પશ્ચિમ ક્યાં થશે? અંદર તરફ થશે. એ ધ્યાન રાખજો, દોરીએ ભલે આપણે 2D માં પણ સમજવાનું 3D માં છે, બરાબર. એટલે પૂર્વ જે છે એ તમારા તરફ થશે, પશ્ચિમ જે છે એ તમારી સામેની બાજુ થશે, બરાબર. એટલે એને ચુંબકીય ક્ષેત્રની દિશા જે છે એ કઈ કીધી છે? પૂર્વથી પશ્ચિમ તરફ, એટલે અંદર તરફ થઈ. નળાકારનું જે ચુંબકીય ક્ષેત્ર છે એની દિશા જે છે એ ક્યાં છે? પૂર્વથી પશ્ચિમ તરફ. એટલે અહીંયા બીની દિશા જે છે તમારે સમતલમાં અંદર તરફ લેવાની છે, બરાબર. એવી રીતે સમજવાનું છે. 7 એમ્પિયર નો વિદ્યુત પ્રવાહ I જે છે એ કેટલું આપેલું છે? 7 એમ્પિયર, બરાબર. ધારી એક તાર આ વિસ્તારમાંથી ઉત્તરથી દક્ષિણ દિશામાં પસાર થાય છે. ઉત્તરથી દક્ષિણ દિશામાં એક તાર પસાર થાય છે. પહેલું, તાર આ અક્ષને છેદે. જો તાર જે છે મારે એવી રીતે રાખવાનો છે કે જેથી કરીને એ જે એની અક્ષ છે એને છેદે. ધારો કે આવી રીતે આ પહેલો કિસ્સો આપણે લઈએ, એ કે તારને હું આવી રીતે અક્ષને છેદે એવી રીતે રાખું. હવે એક સીધી વાત છે, જો આપણે એમ્પિયરની એક થિયરી ભણી ગયા કે પ્રવાહધારિત તારને ચુંબકીય ક્ષેત્રમાં મૂકીએ તો એના ઉપર બળ લાગે. અહીંયા નળાકાર છે, નળાકારનું ચુંબકીય ક્ષેત્ર અંદર તરફ છે, એમાં હું તાર મૂકીશ એટલે બળ લાગશે. પણ તાર પર અથવા તારના કયા વિભાગ ઉપર બળ લાગશે? તો કે જે વિભાગ ચુંબકીય ક્ષેત્રની અસરમાં છે, અથવા તારનો જેટલો ભાગ ચુંબકીય ક્ષેત્રમાં છે એના પર બળ લાગશે. એ વાત સમજાય છે કે ભાઈ તાર હું અહીંયા મૂકું, ધારો લ્યો કે તાર જે છે ખૂબ લાંબો છે, પણ તારના કયા વિભાગ ઉપર બળ લાગશે? તો કે જે નળાકારના વિસ્તારમાં આવે છે, કેમ કે ચુંબકીય ક્ષેત્ર ક્યાં છે? નળાકારની અક્ષ પર છે. એટલે બળ જે લાગશે એ તારની કઈ લંબાઈ ઉપર લાગશે? તો કે આ લંબાઈ પર, કે જે નળાકાર વિસ્તારમાં આવી રહેલ છે. આપણે સમજશું એટલી જ તે લંબાઈ, પણ આ ખાલી જસ્ટ તમને કહું છું, બરાબર. કે કદાચ તારની લંબાઈ વધારે હોય તોય ચિંતા નથી, બળ ખાલી આ જ લંબાઈ ઉપર લાગવાનું છે, બરાબર. કે જે લંબાઈ તા નળાકારની અંદર આવે છે અથવા નળાકારના વ્યાસ જેટલી છે એમ પણ કહી શકાય ને, સમજાય છે. એટલે પહેલું આપણે તારને અક્ષ ઉપર રાખવાનો છે. ત્યારે બીજું, તારને ઉત્તર દક્ષિણ જગ્યાએ, બરાબર. અત્યારે કઈ જગ્યાએ છે? ઉત્તર અને દક્ષિણ આવી રીતે, બરાબર. એની બદલે ઉત્તર પૂર્વ, એટલે ત્યાંથી ઉત્તરથી મારે થોડો પૂર્વ તરફ ફેરવવાનો, અને દક્ષિણથી પશ્ચિમ તરફ, દક્ષિણથી પશ્ચિમ તરફ, એટલે જેમ સીધો છે એની બદલે હું આમ ક્રોસમાં કરીશ ત્યારે. અને ત્રીજી વસ્તુ, ઉત્તર દક્ષિણ દિશામાં રહેલા તારને અક્ષથી 6 સેન્ટીમીટર નીચે લાવવામાં આવે. હવે આજે એની અક્ષને છેદે એ રીતે રાખ્યો છે, ત્યાંથી હું એને 6 સેન્ટીમીટર નીચે લાવું, બરાબર છે. તો આ ત્રણેય કિસ્સામાં તાર પર લાગતું બળ અને બળની દિશા શું મેળવવાનું છે? ત્રણેય કિસ્સામાં આપણે તાર પર લાગતું બળ અને બળની દિશા. એટલે રકમ ફરીથી સમજો, એક નળાકાર આપણને આપેલો છે જેની ત્રિજ્યા જે છે 10 સેન્ટીમીટર છે, 0.1 મીટર ત્રિજ્યા, બરાબર. હવે આ સમજો કે મેં નળાકારનો કયો ભાગ તમને આકૃતિમાં દર્શાવ્યો છે? આ એનો એક રીતે કહો તો 8-છેદવાળો ભાગ, બરાબર. આમ નળાકાર મેં મૂકેલો તમારી સામે, બરાબર. આ દિશા પૂર્વ લીધી છે, એની સામેની આપણે પશ્ચિમ લીધી છે. એટલે ચુંબકીય ક્ષેત્ર નળાકારનું પૂર્વથી પશ્ચિમ એટલે ક્યાં થશે? અંદર તરફ થશે. એટલે ચુંબકીય ક્ષેત્ર સમતલમાં અંદર તરફ આપણે સમજવાનું છે, બરાબર, પૂર્વથી પશ્ચિમ દિશા. સમજાય છે વાત? હવે બીજી વાત જે છે કે આપણે આ નળાકાર જે છે એની અક્ષ ઉપર એક પ્રવાહધારિત તાર મૂકવાનો છે જેનો પ્રવાહ 7 એમ્પિયર છે. એટલે પહેલાં અક્ષને છેદે એ રીતે મૂકવાનો છે, પછી આવી રીતે ક્રોસમાં મૂકવાનો છે, ઉત્તર પૂર્વ અને દક્ષિણ પશ્ચિમની વચ્ચે, અને ત્રીજું ત્યાંથી 6 સેન્ટીમીટર નીચે. તો આ ત્રણેય કિસ્સામાં આ તાર પર લાગતું બળ અને બળની દિશા આપણે કહેવાની છે. સમજાય છે? આ જે છે આપણી રકમ છે. અને મેં તમને અહીંયા સમજાવ્યું કે તારનો જે વિભાગ
नळाकार व्यास सुधी आए अथवा तार की लंबाई अपने नळाकार व्यास सुधीनी लेवानी केम के एटलो विस्तार जे छे बराबर एज नळाकार नी अंदर आवशे चुंबकीय क्षेत्र नी अंदर आवशे एटले बळ एना पर ज लागशे कदाच वधारे लंबाई आपी होय तो नी वात छे बाकी अहींया एवुं कंई कीधुं नथी एटले चिंता करवानी जरूर नथी बराबर छे आ आटली लंबाई में बळ लागतुं हशे એટલે કે નળાકારના વ્યાસ જેટલી લંબાઈ સુધી તાર પર બળ લાગશે માનો કે હજી કોઈ બાર ભાગ હોય તારનો છે નહીં આમાં નથી આપ્યું કદાચ હોય તોય તે એના પર બળ લાગશે નહીં કેમ કે એ ચુંબકીય ક્ષેત્રની બહારના વિસ્તારમાં બરાબર હવે બહુ એની ચર્ચા નથી કરતા આપણે સીધું ગણીએ પહેલો કિસ્સો જે છે બરાબર કે તાર જે છે એ ક્યાં આપણને આપેલો હોય તો કે અક્ષને છેદે એ રીતે એટલે કે આવી રીતે મૂકેલો હોય બરાબર એની અક્ષ નળાકારની આમ છે આ તાર આપણે એવી રીતે મૂક્યો કે અક્ષને છેદે તો પહેલા કિસ્સામાં સિમ્પલ વસ્તુ છે જુઓ થીટા જે છે તમને દેખાય સીધું 90 જ થશે બરાબર કેમ કે ચુંબકીય ક્ષેત્ર જે છે ક્યાં છે અંદર તરફ અને પ્રવાહ જે છે તાર આમ રાખ્યો છે એટલે જુઓ ચુંબકીય ક્ષેત્રની દિશા આમ છે બરાબર અંદર તરફ છે આ બાજુ અને પ્રવાહ તાર આપણે આમ રાખ્યો છે પ્રવાહ આ રીતે એટલે બંને પરસ્પર લંબ થયા કે નહીં એટલે પહેલા કિસ્સામાં તે થીટા જે છે એ શું કહેવાય 90 એટલે બળનું સૂત્ર છે આપણી પાસે એફ બરાબર બી આઈ એલ સાઇન 90 હવે બી એટલે ચુંબકીય ક્ષેત્ર કેટલું છે 1.5 બરાબર આઈ જે છે કેટલું છે 7 એલ જે છે બરાબર હવે એલ એટલે આપણે શું લેવાનું છે લંબાઈ તો લંબાઈમાં આપણે શું લેશું બરાબર તારની લંબાઈ જે છે જુઓ તો આપેલી છે આપણને નથી તો હવે શું કરશું તો મેં હમણાં તમને કીધું બરાબર તારની કઈ લંબાઈ આપણે લેશું તો કે નળાકારના વ્યાસ જેટલી લંબાઈ આપણે લેવી પડશે જુઓ તમે બરાબર કેમ કે એક છેડેથી બીજા છેડે સુધીની આપણે ટોટલ લંબાઈ લેવાની હોય આ 10 સેન્ટીમીટર જે છે આપણને શું આપેલું છે ત્રિજ્યા આપેલી છે એટલે લંબાઈ આપણે જે લેશું એ કેટલી થશે વ્યાસ જેટલી થશે દેખાય છે એક છેડેથી બીજા છેડે સુધીનું એટલે એના વ્યાસ જેટલું એટલે એની લંબાઈ જે છે તારની આપણે કેટલી લેવી પડશે 0.2 આનું ડબલ કરવું પડે ને સમજાય છે આ જે છે એ શું છે ત્રિજ્યા છે આ 10 સેન્ટીમીટર જોઈ લેજો રકમમાં લખ્યું છે ને 10 સેન્ટીમીટર ત્રિજ્યાના નળાકાર વિસ્તારમાં બરાબર એટલે ત્રિજ્યા આપી છે આપણે તાર પર લાગતું બળ મેળવવાનું તો તારની કેટલી લંબાઈ આવશે તો કે આ વ્યાસ સુધીની આવશે એટલે કેટલી આવશે લંબાઈ જે છે તારની 0.2 અને સાઈન 90 જે છે એ કેટલું થાય 1 બરાબર ચાલો તો આની ગણતરી કરી નાખીએ આપણે કેટલું આવશે 1.5 × 7 અને ગુણ્યા 0.2 એટલે કેટલું થશે 2.1 ખાસ અહીંયા ધ્યાન રાખજો 0.1 નો લખી નાખતા લંબાઈ એટલો ખ્યાલ આવે અહીંયા આકૃતિમાં જુઓ લંબાઈ એટલે આ તારના બે છેડા વચ્ચેનું અંતર લેવાનું છે કેમ કે આ બિંદુથી આ બિંદુ સુધીનો વિસ્તાર ચુંબકીય ક્ષેત્રમાં છે એટલે આખી લંબાઈ લેવી પડે એટલે નળાકારના વ્યાસ જેટલી થાય એટલે આ પહેલા કિસ્સામાં આપણને બળ જે છે એ મળી ગયું કેટલું 2.1 ન્યૂટન એની દિશા લખવાની છે હવે આપણે તો હવે દિશા આપણે ફ્લેમિંગના ડાબા હાથના નિયમ પ્રમાણે નક્કી કરી શકીએ બળની બરાબર છે ચુંબકીય ક્ષેત્રની દિશામાં તમે શું કરો ચુંબકીય ક્ષેત્ર અંદર તરફ છે ને બરાબર ચુંબકીય ક્ષેત્રની દિશામાં તમારે શું કરવાનું તો કે આંગળીઓ રાખવાની છે પ્રવાહની દિશામાં તમારે શું કરવાનું અંગૂઠો જો આંગળીઓ જે છે એ અંદર તરફ બરાબર છે પછી અંગૂઠો પ્રવાહની દિશામાં તો હથેળી જે તરફ આવે એ દિશામાં બળ લાગે એટલે ઉપર તરફ આવશે અગાઉ મેં તમને શીખવાડેલું છે બરાબર એટલે આમાં જે બળ લાગશે એ શિરોલંબ ઉર્ધ્વ તરફ લાગશે મેં અહીંયા ટૂંકમાં લખ્યું છે પણ તમે લખજો બળ જે તાર પર લાગશે એ ક્યાં લાગશે શિરોલંબ ઉર્ધ્વ દિશામાં લાગશે બરાબર બીજી રીતે છે આપણું જે આ સૂત્ર હતું એ આવું હતું જુઓ એફ બરાબર આઈ એલ ક્રોસ બી આવું સૂત્ર હતું ને એની પરથી જ આ લખેલું છે તો ક્રોસની દિશા તમને નક્કી કરતા આવડે જમણા હાથના સ્ક્રૂના નિયમની મદદથી અહીંયા જુઓ જે દિશામાં આઈ હોય એ જ દિશામાં એલ લેવાય એલ ક્રોસ બી બરાબર એલ ક્રોસ બી જે છે
એની દિશામાં એફ ની દિશા થાય. હવે એલ કઈ દિશામાં લેવાનું? તો કે જે આઈ ની દિશા. હવે આઈ જો અહીંયા આવી રીતે છે એટલે આ એલ ની દિશા જ થઈ, બરાબર. હવે બી જે છે ક્યાં છે? અંદર તરફ છે. તો જમણા હાથનો સ્ક્રૂ શું કરવાનો? એના સમતલને લંબ ગોઠવવાનો. 11મા ધોરણમાં શીખી ગયા આપણે. આ એલ ની દિશા આ તરફ છે, આ એલ છે, આ અંદર તરફ શું છે? બી, બરાબર. એટલે જમણા હાથનો સ્ક્રૂ એને લંબ ગોઠવવાનો, આવી રીતે જમણા હાથમાં પકડવાનો અને એલ થી બી ની દિશામાં ફેરવવાનો. કેમ કે એલ ક્રોસ બી છે, તો એલ થી બી ની દિશામાં તમે ફેરવો એટલે સ્ક્રૂ ઉપર ખુલશે, ઉપર તરફ જશે. એટલે એમાં દિશા ક્યાં આવશે? ઉર્ધ્વ તરફ. એટલે એવી રીતે તમે નક્કી કરી શકો. ચાલો, હવે બહુ એમાં સમય નથી બગાડતા, દિશા તો તમે નક્કી કરી જ શકો. ચાલો ફટાફટ વિડીયો પુશ કરીને લખી લો, પછી આપણે એમાં બીજા કિસ્સાની વાત કરીએ. ઓકે, ચાલો લખાઈ ગયું હશે. હવે એમાં બીજો કિસ્સો જે છે એમાં તારને ઉત્તરથી પૂર્વ તરફ અને દક્ષિણથી પશ્ચિમ તરફ થોડોક ફેરવવાનો છે. તો ત્યારે બળનું મૂલ્ય અને બળની દિશા જે છે એ મેળવવાનું કીધું છે આપણને. બીજો કિસ્સો જે છે આપણે દાખલો ગણીએ છીએ 4:23 અને એમાં બી. તો આ જે છે આપણો નળાકાર, આ નળાકારનું કેન્દ્ર અહીં આપણે ઉત્તર દક્ષિણ, બરાબર, પૂર્વ પશ્ચિમ. તો હવે તાર જે છે ને આવી રીતે ગોઠવવાનો છે. આમ જો ઉત્તરથી પૂર્વ, બરાબર, અને દક્ષિણથી પશ્ચિમ તરફ. એટલે તાર જે છે આખો ક્રોસમાં થઈ જશે. જુઓ તમે, પણ અહીંયા તમે સમજો કે તારને હું આવી રીતે મૂકું કે આવી રીતે મૂકું, એની લંબાઈ જે છે એ નળાકારના વ્યાસ જેટલી જ આપણે લેવી પડશે કે નહીં? એટલે આ કિસ્સામાં તે બળ જે છે એ એફ બરાબર બી આઈ એલ જેટલું જ થશે, બરાબર. કેમ કે આમાં પણ લંબાઈ આપણે તારની એલ જેટલી જ લેવાની છે, કેમ કે ચુંબકીય ક્ષેત્રના વિસ્તારમાં તારની આટલી જ લંબાઈ આવશે. અને લંબાઈ કેટલી થશે? તો કે નળાકારના વ્યાસ જેટલી. એટલે બી આઈ એલ ની તમે મૂકો એટલે આન્સર 2.1 આવશે. તમે એવું બતાવી શકો કે આ લંબાઈ અને પહેલાંની લંબાઈ સમાન થશે, પણ એ એમનેમ દેખાય જ છે. એની માટે સાબિત કરવાની જરૂર નથી. આકૃતિ આપણે દોરીએ એટલે સીધું દેખાય જ છે કે આ લંબાઈ જે છે એ વ્યાસ જેટલી જ થાય, જેટલું આપણે પહેલી ગણતરીમાં લીધું. એટલે એની માટે સાબિત કરવાની દર્શાવવાની જરૂર નથી. સીધું એલ એટલે 0.2 જ લેવાનું છે, જે પહેલાં આપણે લીધું, બરાબર છે. બી ને આઈ તો આપેલું જ છે એટલે 2.1 ન્યૂટન જ આવશે. હવે આમાં તમારે બળની દિશા નક્કી કરવાની છે, બરાબર. તો બળની દિશા તમે નક્કી કરો, કઈ આવશે? એલ ક્રોસ બી, જમણા હાથના ક્રોસ સ્ક્રૂના નિયમથી તમે નક્કી કરી શકો છો, અથવા આપણે ફ્લેમિંગનો જે નિયમ છે એનો પણ ઉપયોગ કરી શકો છો. અને એમાં ક્યાં આવશે? શિરોલંબ નીચે તરફ આવશે. તમે દિશા નક્કી કરી જો, બરાબર છે. થોડુંક આવું સાથે સાથે કરતા જવાનું જેથી કરીને તમને પણ આવડે કઈ રીતે દિશાની નક્કી કરવાનું. એટલે આ બીજા કિસ્સાની વાત થઈ. હવે આપણે ત્રીજા કિસ્સામાં વાત કરીએ. આ ખાસ ધ્યાનથી સમજો. જો અહીંયા ફરીને કહું છું, આ નળાકાર જે છે એનો આડછેદ છે. આપણે આવી રીતે નળાકારને રાખેલો, સમજાય છે. હવે તાર જે છે પહેલા આપણે આવી રીતે રાખ્યો હતો, અક્ષને છેદે એ રીતે, પછી આપણે આવી રીતે આમ ક્રોસમાં રાખ્યો. પણ હવે જે છે એ તારને હું 6 સેન્ટીમીટર નીચે લઉં. એટલે સમજો, આ કેન્દ્ર છે, કેન્દ્રથી આ અંતર જે છે ત્રિજ્યા જેટલું થાય. અને ત્રિજ્યા આપણને કેટલી આપેલી છે? 10 સેન્ટીમીટર આપેલી છે, એટલે કે 0.1 મીટર. સમજો, ત્રિજ્યા એટલી આપેલી. હવે આજે તાર આમ રાખેલો હતો એની બદલે 6 સેન્ટીમીટર મેં નીચે લીધો, એટલે આ અંતર જે છે એ કેટલું થયું? 6 સેન્ટીમીટર. એટલે તાર જે છે અહીંયા આવ્યો. તો હવે જોજો, ચુંબકીય ક્ષેત્રની અસરમાં તારની એટલી જ લંબાઈ આવશે, બાકીનો ભાગ જે છે થોડોક બહાર રહી જશે. જો નળાકારના વ્યાસની, કેમ કે અહીંયા તાર હોય તમે નીચે લાવો તો સીધી વાત છે આ જીવા પર લંબાઈ જે છે તારની ઓછી ગણતરીમાં આવશે, કેમ કે બાકીનો ભાગ ચુંબકીય ક્ષેત્રની બહાર નીકળી જશે.
આપણે મેળવવું છે તાર ઉપર લાગતું બળ. હવે બળ મેળવવા માટે જે તારની લંબાઈ ચુંબકીય ક્ષેત્રની અસરમાં હોય અથવા ચુંબકીય ક્ષેત્રના વિસ્તારમાં હોય એ જ લેવાય. એટલે હવે આપણે આ લંબાઈ મેળવવી પડશે. તો આ અંતર તો આપણને ખબર છે, 6 સેન્ટીમીટર આપણે નીચું લેવાનું છે. હવે બીજી વાત જે છે, જુઓ આ ત્રિજ્યા તમને ખબર છે, આ ત્રિજ્યા કેટલી થાય, 10 સેન્ટીમીટર થાય. આ કેન્દ્રથી વ્યાસ સુધીનું અંતર એ તો 10 જ થાય. તો પહેલાં હું એટલું અંતર મેળવું અને એનું ડબલ કરી નાખું એટલે તારની લંબાઈ મળી જાય ને, કે ભાઈ કેટલી આવશે. આપણે આ લંબાઈ જોતી છે તેની માટે પહેલાં અડધું અંતર મેળવીએ. દાખલા તરીકે આને ઓ કહી દો, આને એ કહી દો, આને બી કહી દો, અને આને સી કહી દો. તો પહેલાં એ બી મેળવીએ અને પછી એનું ડબલ કરી નાખીએ. એની માટે કર્ણનો વર્ગ એટલે ઓ બી સ્ક્વેર, પાયથાગોરસ તો આવડે જ છે, કર્ણનો વર્ગ બરાબર બાકીની બે બાજુનો વર્ગનો સરવાળો. એટલે ઓ બી સ્ક્વેર બરાબર શું થશે, એ બી સ્ક્વેર વત્તા ઓ એ સ્ક્વેર. આપણે મેળવવાનું છે એ બી સ્ક્વેર. તો એ બી સ્ક્વેર એટલે શું થશે, ઓ બી સ્ક્વેર માઇનસ ઓ એ સ્ક્વેર. તો એ બી સ્ક્વેર બરાબર ઓ બી જે છે, ઓ બી એટલે આ 10 અને 10નો વર્ગ એટલે 100. પછી ઓ એ, ઓ એ જે છે એ કેટલું આવશે, 6 અને 6નો વર્ગ એટલે 36. તો 100માંથી 36 બાદ કરીએ એટલે 64 વધશે અને એનું વર્ગમૂળ કાઢીએ એટલે એ જે છે એ કેટલું આવશે, 64નું વર્ગમૂળ આવશે 8 સેન્ટીમીટર. હવે આપણે જોતું છે શું, બી સી એટલે એ બીનું ડબલ કરવાનું રહે એટલે 2AB એટલે 2×8 એટલે કેટલું થશે, 16 સેન્ટીમીટર થશે. અને એને મીટરમાં ફેરવો જે આપણી માટે એલ જ ગણાશે એટલે 0.16 મીટર કહેવાશે. બહુ સિમ્પલ મેથેમેટિક્સ છે બરાબર. તો એલ મળી ગયું. હવે એના પર લાગતું બળ જે છે એફ બરાબર બી આઈ એલ બરાબર. તો બી જે છે એ કેટલું હતું, 1.5, આઈ જે છે એ 7, 1.5 આઈ જે છે એ 7 અને એલ જે છે એ 0.16. તો ચાલો એનું સાદુરૂપ આપણે આપી દઈએ બરાબર. 1.5 એને ગુણ્યા 7 એને ગુણ્યા 0.16 તો કેટલું આવશે, 1.68. આમાં પણ બળની દિશા તમારે જાતે નક્કી કરવાની છે કઈ આવશે. સિચ્યુએશન મેં તમને કહી દીધી છે કે તાર કઈ સ્થિતિમાં રાખેલો છે બરાબર, પ્રવાહ કઈ દિશામાં છે એ પણ તમને જાણ છે એટલે એના આધારે તમે બળની દિશા જે છે નક્કી કરી શકો. ચાલો વિડીયો પુશ કરીને ફટાફટ લખી લો, પછી આપણે આગળ 24મો દાખલો ગણીએ. ઓકે ચાલો લખાઈ ગયું હશે. 24મો દાખલો એકદમ સરળ છે પણ એમાં ખાસ તમારે દિશાનું ને એનું ધ્યાન રાખવાનું છે વ્યવસ્થિત. એક્સ વાય ઝેડ અક્ષ જે છે એ સમજો. ચાલો 24મા દાખલાની આપણે વાત કરીએ. તો 24મા દાખલાની અંદર તમને એવું કીધું છે 3000 ગાઉસ જેટલું નિયમિત ચુંબકીય ક્ષેત્ર. જુઓ 24મો દાખલો જે છે એમાં બી જે છે 3000 ગાઉસ આપેલું છે, ધન ઝેડ અક્ષની દિશામાં ઉત્પન્ન કરેલું છે એટલે ચુંબકીય ક્ષેત્રની દિશા જો સદિશ સ્વરૂપે દર્શાવવું હોય તો આને 3×10 પહેલાં તો 3000 જે છે એને 3×10³ લખી શકું, પછી ગાઉસને તેસલામાં ફેરવવા માટે 10⁻⁴ વડે ગુણવું પડે. ધન ઝેડ અક્ષની દિશામાં છે એટલે કે કેપ લખી શકાય કે નહીં, દિશાનો ખ્યાલ રહે આપણને. તો આને વ્યવસ્થિત લખો ગોઠવીને તો 0.3 - 1 વધશે ને એટલે 0.3 kcap સદિશ સ્વરૂપે અથવા તો દિશા સહિત દર્શાવવું હોય તો આપણે આવી રીતે દર્શાવી શકીએ. 10 સેન્ટીમીટર અને 5 સેન્ટીમીટર બાજુવાળા એક લંબચોરસ ગૂંચળામાંથી, જો લંબાઈ જે છે એની 10 સેન્ટીમીટર એટલે 0.1 મીટર થઈ, પહોળાઈ જે છે 5 સેન્ટીમીટર એટલે 0.05 મીટર થયું,
तो एना ઉપરથી મારે જો ચોરસનું ક્ષેત્રફળ જોતું હોય, લંબાઈ 10 આપી છે બરોબર છે અને 5 સેન્ટીમીટર બાજુવાળો લંબચોરસ એટલે લંબાઈને પહોળાઈ છે બંનેને મીટરમાં ફેરવું અને ક્ષેત્રફળ મારે જો જોતું હોય તો લંબાઈ ગુણ્યા પહોળાઈ કરવું પડે એટલે 0.1 ગુણ્યા 0.05 બરાબર એટલે કેટલું આવશે 0.005 મીટર સ્ક્વેર આને પણ ગોઠવીને લખવું હોય તો 5 ગુણ્યા 10 ની માઈનસ 3 ઘાત મીટર સ્ક્વેર લખી શકો ચાલ આની જરૂર પડશે એટલે ગુજરામાંથી 12 એમ્પિયરનો વિદ્યુત પ્રવાહ એટલે પ્રવાહનું મૂલ્ય આપેલું છે I બરાબર 12 એમ્પિયર તો આકૃતિ 4.28 માં દર્શાવેલ જુદા જુદા કિસ્સાઓમાં ગુચળા પર લાગતું ટોર્ક કેટલું હશે શું મેળવવાનું છે ટોર્ક મેળવવાનું છે બરાબર અને દરેક કિસ્સામાં કેટલું બળ લાગતું હશે એટલે બળ પણ આપણે વ્યાખ્યાયિત કરવાનું છે અને કયો કિસ્સો સ્થાયી સંતુલન દર્શાવે છે એટલે કે કયા કિસ્સામાં સ્થાયી સંતુલન સ્થાયી સંતુલન એટલે કે ટોર્ક જે છે એ શૂન્ય હોય બરાબર એવું આપણે કહી શકીએ સ્થિર હોય એક રીતે સ્થાયી સંતુલન એટલે ગુચળા પર લાગતું ટોર્ક કે બળ બંને શૂન્ય હોય તો ગુચળું સ્થિર જ રહેવાનું છે એટલે એ શું કહેવાય સ્થાયી સંતુલન કહેવાય તો એ આપણે જોશું કયા કિસ્સામાં ટોર્ક શૂન્ય આવે છે જે કિસ્સામાં ટોર્ક શૂન્ય આવતું હોય એ સ્થાયી સંતુલનની સ્થિતિ કહેવાય એટલે એટલી વસ્તુ આપી છે આપણે એક ડાયપોલ મોમેન્ટનું મૂલ્ય મેળવી લઈએ ડાયપોલ મોમેન્ટ એટલે શું થાય એમ બરાબર આઈ ઇન્ટુ એ આઈ જે છે એ કેટલું છે 12 એ જે છે એ કેટલું છે 5 ગુણ્યા 10 ની માઇનસ 3 ઘાત તો 12 પંચા 60 થશે એટલે 60 ગુણ્યા 10 ની માઇનસ 3 ઘાત એમ્પિયર ઇન્ટુ મીટર સ્ક્વેર રેડી એટલે આજે છે ડાયપોલ મોમેન્ટ આપણે અલગથી મેળવી લીધી એટલે આપણે મેળવવાનું છે ટોર્ક અને ટોર્કનું સૂત્ર શું થાય ટો બરાબર એમ બી સાઇન થીટા એવું થાય કે ને એટલે દરેક વખતે આપણે એમની જરૂર પડશે અને બીની જરૂર પડશે એટલે બી તો આપેલું જ છે એમ આપણે મેળવી લીધું એટલે દરેક વખતે મેળવવું ન પડે બરાબર છે તો સૌથી પહેલી જે આકૃતિ છે એ ધ્યાનથી દોરો જુઓ બરાબર દરેક આકૃતિ માટે હું નહીં સમજાવું કેમ કે પછી આમાં ખૂબ જાજો સમય લાગે બરાબર પહેલી આકૃતિ જે છે વ્યવસ્થિત તમે ધ્યાનથી જુઓ બરાબર અક્ષો જે છે એ પણ ધ્યાનથી જોજો આ ઝેડ છે અહીંયા વાય છે અને આવી રીતે તમારી તરફ એક્સ છે અહીંયા જે છે લૂપ તમને આવી રીતે આપેલી જુઓ આ લંબચોરસ લૂપ જે છે આ મૂકેલી છે પ્રવાહ જે છે એમાં વિષમઘડી દિશામાં પસાર થાય છે ચુંબકીય ક્ષેત્રની દિશા આપણને ખબર છે એ ફિક્સ જ છે ધન ઝેડ અક્ષની દિશામાં એટલે ઉપર તરફ ચુંબકીય ક્ષેત્રની દિશા છે બી બરાબર ધન ઝેડની દિશામાં હવે આપણે મેળવવાનું છે ટોર્ક હવે ટોર્ક મેળવવું હોય તો ટોર્કનું સૂત્ર છે એમ ક્રોસ બી બરાબર આપણે સદિશ સ્વરૂપે લઈએ હવે એમ જે છે એની દિશા પણ જરૂરી છે બીની દિશા ખબર છે એમની દિશા પણ આપણને ખબર હોવી જોઈએ હવે એમની દિશા નક્કી કરવા માટે મેં તમને કીધું હતું પ્રવાહ જે દિશામાં હોય એ દિશામાં તમે આંગળીઓ વાળો એટલે અંગૂઠાની દિશામાં તમને ડાયપોલ મોમેન્ટની દિશા મળે હવે પ્રવાહ વિષમઘડી દિશામાં છે એટલે આંગળીઓ વિષમઘડી દિશામાં વાળો એટલે અંગૂઠાની દિશામાં તમને શું મળે ડાયપોલ મોમેન્ટની દિશા તો જુઓ આ વાય અક્ષ છે ઊભો ઝેડ અક્ષ અને તમારી તરફ એક્સ અક્ષ થાય છે ને દેખાય છે જુઓ એટલે પ્રવાહની દિશામાં આંગળીઓ વાળું એટલે અંગૂઠો એક્સ અક્ષની દિશામાં આવે એટલે ડાયપોલ મોમેન્ટની દિશા એક્સ આવશે અને ધન એક્સ આવશે તમારી તરફ ધન એક્સ ગણીએ તો અંદર તરફ ઋણ એક્સ બરાબર તો ડાયપોલ મોમેન્ટ જે છે કેટલું છે 60 ગુણ્યા 10 ની માઇનસ 3 ઘાત એટલે 60 ગુણ્યા 10 ની માઇનસ 3 ઘાત પણ આઈ કેપ આવશે ક્રોસ બી જે છે એની દિશા સોરી એનું મૂલ્ય 0.3 અને કે કેપ બરાબર ચાલો તો ટો બરાબર શું થશે આનું સાદુરૂપ આપી દો 60 ગુણ્યા 0.3 60 ગુણ્યા 0.3 એટલે કેટલું આવશે 18 આવશે બરાબર એને ગુણ્યા 10 ની માઇનસ 3 ઘાત બરાબર હવે આઈ ક્રોસ કે એટલે શું થાય માઇનસ જે થાય જો આઈ ક્રોસ કે એટલે શું થાય માઇનસ જે એટલે ઋણ વાય દિશા થઈ
बराबर एटले एनो अर्थ एवो थयो के टॉर्क कई दिशा में लागे छे, ऋण वाय दिशा में लागे छे। समझाई छे बात? अने तमे 0.018 एम पण लखी शको, माइनस 3 घात छे एटले 3 पॉइंट आपीने 0.018 न्यूटन इंटू मीटर, पण अहींया दिशा जे छे माइनस जे कैप आवशे। तमे जमणा हाथना स्क्रूना नियमनी मददथी पण नक्की करी शको। जुओ एक्स दिशामां हुं छे डायपोल मोमेंट छे, मैं तमने कीधुं ने प्रवाहनी दिशामां आंगळीओ वाळो, अंगूठानी दिशामां डायपोल मोमेंट मळे एटले एक्स दिशामां डायपोल मोमेंट। झेड दिशामां शुं छे? तो के झेड दिशामां चुंबकीय क्षेत्र, एटले आ चुंबकीय क्षेत्रनी दिशा, एटले एनुं समतल जो आम बने छे आवी रीते, बे लंब छे एकबीजा, बराबर छे। हवे समझो आपणे टॉर्कनी दिशा मेळवी छे। હવે ટોર્ક એટલે શું છે? એમ ક્રોસ બી, એમ અને બીનો ક્રોસ ગુણાકાર, બરાબર। આ એમની દિશા છે, આ બીની દિશા, એના સમતલને જમણા હાથનો સ્ક્રુ લંબ ગોઠવવો પડે, તો એના સમતલને જમણા હાથનો સ્ક્રુ લંબ ગોઠવો, પછી એમથી બીની દિશામાં ફેરવવાનો, એમ ક્રોસ બી છે ને, તો એમથી બીની દિશામાં એટલે આમ ફરશે, તો એવી રીતે ફરે એટલે જુઓ સ્ક્રુ ખુલ્લે, આ ધન વાય છે તો આ બાજુ ઋણ વાય થઈ ગયા ને, એટલે સ્ક્રુ આ તરફ આગળ વધશે એટલે ઋણ વાય દિશા જ આવશે। એટલે તમે ગણતરી સદી સ્વરૂપે કરો તોય દિશા આવી જશે, અથવા તમે પહેલું ખાલી સીધું એમ ઇન્ટુ બી કરી નાખો, પરસ્પર લંબ છે એટલે થીટા તો 90 થશે, એમ બી સાઇન થીટા, થીટા 90 લઈ લો એટલે એમ ગુણ્યા બી કરો, કિંમત મળી જશે, પણ દિશા મેળવવા માટે જમણા હાથના સ્ક્રૂનો નિયમનો ઉપયોગ કરવાનો, પણ આ કરો તો વધારે સારું, સાથે સાથે સીધું થઈ જાય, બરાબર। તો એમાં બીજો કિસ્સો બી, આપણે ટોર્ક વ્યાખ્યાયિત કર્યું, સાથે સાથે બળ પણ આપણને કીધું છે, તો બળ આપણે થિયરીમાં સમજી ગયા છીએ, બરાબર છે। પરિણામી બળ તમે ગણો, જ્યારે ચુંબકીય ક્ષેત્રમાં કોઈ આપણે લૂપ મૂકેલી હોય, અહીંયા જોજો આ જે છે એ શું છે? લૂપ છે, બરાબર। લૂપ આવી રીતે મૂકી છે અને ચુંબકીય ક્ષેત્ર એના સમતલમાં છે, જુઓ ચુંબકીય ક્ષેત્ર આવી રીતે ઉપરની દિશામાં છે। તો આપણે થિયરીમાં પહેલો કિસ્સો ભણેલા છીએ કે જ્યારે ચુંબકીય ક્ષેત્ર લૂપના સમતલમાં હોય ત્યારે શું થાય, પરિણામી બળ આપણને શૂન્ય જ મળે, પણ ખાલી ટોર્ક લાગે એટલે ટોર્ક આપણે મેળવવું છે, એટલે પરિણામી બળ આમાં કેવું હશે? શૂન્ય હશે। અને જો કે દરેક કિસ્સામાં, લૂપના કિસ્સામાં આપણે ભણી જ ગયા છીએ, બરાબર, પરિણામી બળ શૂન્ય થાય, હા, પણ જ્યારે લંબ હોય ચુંબકીય ક્ષેત્ર, આપણે થિયરીમાં જે બીજો કિસ્સો ભણ્યા હતા, બરાબર, ત્યારે બળ યુગ્મની રચનાના લીધે શું લાગે? ટોર્ક લાગે। એ તો પહેલાં કિસ્સામાંય લાગતું હતું, જેમ અહીંયા આપણને મળે છે। એટલે તમને કન્ફ્યુઝ કરવા નથી માગતો, પણ કહેવાનો અર્થ એવો છે ટોર્ક મળશે પણ પરિણામી બળ જે છે શું થશે? શૂન્ય। અને જે વસ્તુ આપણે થિયરીમાં ભણી ગયા છીએ એટલે અહીંયા રિપીટ નથી કરતો આખું, કેમ કે ખૂબ પછી ટાઈમ લાગશે। એવી રીતે બીજો કિસ્સો જે છે, બરાબર, એમાં પણ સિચ્યુએશન જે છે આવી જ કંઈક છે, પણ લૂપને થોડીક બદલી નાખી છે, આવી રીતે રાખી છે, વિષમગળી દિશામાં પ્રવાહ પસાર થાય છે, આ વાય અક્ષ, આ ઝેડ, આ એક્સ, બરાબર, બી જે છે ધન ઝેડની દિશામાં જ છે, તો આમાં સેમ સિચ્યુએશન થશે, લૂપ આમ મૂકો કે આમ મૂકો, એમની દિશા જુઓ, પ્રવાહની દિશામાં આંગળીઓ વાળો એટલે એમની દિશા તમારા તરફ જ આવે, એટલે ટો જે છે એમ ક્રોસ બી થાય, બરાબર છે। હવે એમનું મૂલ્ય તો આપણે મેળવેલું જ છે, એટલે આમાં પણ આન્સર આ જ આવશે, 18 × 10⁻³ માઇનસ જે કે ન્યૂટન ઇન્ટુ મીટર। અક્ષની ખાસ જોઈ લેજો, બદલેલું નથી, એક્સ વાય ઝેડ છે, બરાબર, એટલે આમાં પણ ટોર્ક જે છે એ તમને કઈ દિશામાં મળશે? ઋણ વાય દિશામાં જ મળશે, પરિણામી બળ શૂન્ય જ થશે। સ્થાયી સંતુલન અવસ્થા ક્યારે કહેવાય? સ્થાયી સંતુલન અવસ્થામાં ટોર્ક જે છે કેવું મળતું હોય? શૂન્ય। જ્યારે ટોર્ક શૂન્ય મળે ને ત્યારે સ્થાયી સંતુલન અવસ્થા કહેવાય, અને એની વાત હમણાં આપણે કરીએ। ચાલો એટલું વિડીયો પુશ કરીને લખી લ્યો, પછી આગળ વધીએ આપણે। ઓકે ચાલો, લખાઈ ગયું હશે, ત્રીજો કિસ્સો જે છે સી એ પણ સમજાવી દઉં, આ ઝેડ અક્ષ, આ વાય અક્ષ,
અહીંયા એક્સ અક્ષ. હવે અહીંયા ખાસ ધ્યાન રાખજો, જો લૂપ જે છે ગૂંચળું જે છે આવી રીતે મૂકેલું છે અને પ્રવાહ જે છે આમ પસાર થાય, આ પ્રવાહની દિશા છે. અને તમે ધ્યાનથી જુઓ તો અહીંયા ગૂંચળું કયા સમતલમાં રાખેલું છે, એક્સ ઝેડ દેખાય છે, આ એક્સ ઝેડ. હવે બીની દિશા તો ધન ઝેડ દિશામાં જ છે, એ તો ફિક્સ જ છે. બીની દિશા ક્યાં છે, ધન ઝેડ દિશામાં જ છે, એ ફિક્સ જ છે, બરાબર, એમાં કોઈ ફેર પડવાનો નથી. હવે અહીંયા આપણે મેળવવાનું છે એમની દિશા. હવે જુઓ, હું અહીંયાથી ઊભો રહું, પ્રવાહ આવી રીતે ફરે છે, દેખાય છે, એટલે આંગળીઓ મારે એમ વાળવી પડે, સમજાય છે. આ વાય અક્ષ છે, ઊભો ઝેડ અક્ષ અને તમારી તરફ એક્સ અક્ષ, એટલે ઝેડ અને એક્સ અક્ષમાં સમતલ છે. એટલે હું અહીંયાથી જોઉં એટલે પ્રવાહ મને આમ ફરતો એવું લાગે, લૂપમાં. આ બાજુથી જોતો હું તો પ્રવાહ આમ દેખાય અને આ બાજુથી જોઉં તો આમ દેખાય, કોઈ પણ રીતે સરખું જ થશે, બરાબર. દિશા મેળવશો એટલે એમની, તો આ બાજુથી પ્રવાહ મને આવી રીતે વિષમઘડી દિશામાં દેખાશે, એટલે હું પ્રવાહની દિશામાં આંગળીઓ રાખું, આવી રીતે પ્રવાહની દિશામાં આંગળીઓ રાખું તો અંગૂઠાની દિશામાં ચુંબકીય ક્ષેત્ર મળે કે નહીં, તો ચુંબકીય ક્ષેત્ર કઈ દિશામાં છે, સોરી, ડાયપોલ મોમેન્ટ જે છે એ અંગૂઠાની દિશામાં મળે. પ્રવાહની દિશામાં આંગળીઓ વાળીએ એટલે અંગૂઠાની દિશામાં ડાયપોલ મોમેન્ટની દિશા મળે. અને અહીંયા ડાયપોલ મોમેન્ટની દિશા કઈ થશે, જો ઋણ વાય અક્ષ થશે. તો હવે ટોર્ક મેળવવું હોય તો ટો બરાબર સૂત્ર છે એમ ક્રોસ બી, બરાબર. તો એમ જે છે એ આપણે મેળવવું હતું, એમ જે છે એ કેટલું હતું, 60 × −3 ઘા, બરાબર. હવે કઈ દિશામાં છે, ઋણ વાય દિશામાં, એટલે માઇનસ જે કેપ આવે ક્રોસ બી. હવે બી જે છે એ કેટલું છે, 0.3 કે. તો આનું સાદું રૂપ આપો તો એ થશે તો 18 × −3. પણ હવે જુઓ, જે ક્રોસ કે એટલે આઈ કેપ થાય, પણ અહીંયા માઇનસ નિશાની છે એટલે માઇનસ નિશાની રહેશે. હવે આ એટલે એક્સ અક્ષ, માઇનસ આ એટલે ઋણ એક્સ અક્ષ, એટલે અહીંયા જે બળની ટોર્કની દિશા આવશે એ ક્યાં આવશે, ઋણ એક્સ અક્ષ તરફ આવશે, સમજાય છે. પરિણામી બળ તો આ કિસ્સામાં શૂન્ય થવાનું છે, ટોર્ક જ મળશે, એટલે ટો બરાબર 18 × −3 ઘાત. અને આ ઋણ એક્સ અક્ષની દિશામાં માઇનસ આઈ કેપ આવે છે, એટલે બહુ સિમ્પલ વસ્તુ છે. દરેક કિસ્સામાં તમારે એમની દિશા નક્કી કરતું જવાનું છે, એના આધારે ટોર્ક જે છે એ મેળવવાનું છે, બરાબર છે. ચોથો કિસ્સો જે છે એ જુઓ, એમાં 30 ખૂણો આપ્યો છે, એટલે ચોથો કિસ્સો જે છે ને એમાં તમારે કાંઈ નથી કરવાનું, ટો બરાબર એમ બી સાઇન 30, કેમ કે આમાં ખૂણો 30 આપ્યો છે. બાકી આપણે આ જે બધા કિસ્સા જોયા ને એ બધામાં જુઓ, એમ અને બી પરસ્પર લંબ હતા, આમાં 30 ખૂણે થશે. તો એમની કિંમત છે તમારી પાસે, બી છે 30 છે, સાઇન 30 કિંમત બનાવ, બરાબર છે, એટલે એ પણ તમે મેળવી શકો. અને દિશા પણ તમે જમણા હાથના સ્ક્રૂના નિયમની મદદથી મેળવી શકો છો, બરાબર. હવે તમને જાજુ તમને જાતે એટલે કરવાનું કહું છું, ઘણી વાર મેં શીખવાડ્યું છે જમણા હાથના સ્ક્રૂ નિયમ, હમણાં બોલી ગયો, એના પહેલાના દાખલામાં મેં તમને વાત કરી હતી, એટલે એ પણ તમને આવડે. એવી રીતે ચોથો કિસ્સો જે છે ને, ચોથા કિસ્સામાં તમે જોજો, સોરી, પાંચમો કિસ્સો જે છે, બરાબર, પાંચમા કિસ્સામાં એમ અને બી એક દિશામાં થશે. જુઓ, આ ફટાફટ તમને સોલ્વ કરાવી દઉં, ઝેડ વાય અને એક્સ, અહીંયા લૂપ જે છે એ જુઓ આવી રીતે રાખેલી છે, એક્સ વાય સમતલમાં નીચે, બરાબર, અને પ્રવાહ જે છે આમ પસાર થાય છે આવી રીતે. તો હવે પ્રવાહની દિશામાં જુઓ, પ્રવાહ આમ ફરે છે, પ્રવાહની દિશામાં આંગળીઓ રાખવું એટલે ડાયપોલ મોમેન્ટ અંગૂઠાની દિશામાં મળે, બી તો ઉપર તરફ છે જ તે. હવે એમ પણ જુઓ ધન ઝેડની દિશામાં થશે, એટલે જ્યારે પણ તમે ટોર્ક મેળવો, બરાબર, સીધું છે, તો એમ આરે શું આવશે, કે કેપ જ આવશે, ક્રોસ બી આરે શું આવવાનું, કે થાય ને. અહીંયા કિંમત લખી નાખજો, બરાબર છે, 60 × −3 ઘાત કે ક્રોસ 0.3 કે. હવે કે ક્રોસ કે શું થાય, 0 થાય, એટલે ટોર્ક જે છે એ પણ શું મળે, 0, અને સ્થાયી સંતુલન અવસ્થા કહેવાય,
શું કહેવાય ને સ્થાયી સંતુલન અવસ્થા આપણને પૂછ્યું છે ને કે સ્થાયી સંતુલન અવસ્થા કઈ છે તો આ સ્થાયી સંતુલન અવસ્થા છે બરાબર કેમ કે અહીંયા એમ અને બી એક જ દિશામાં છે થીટા શું થાય ઝીરો થીટા ઝીરો હોય તો સાઈન ઝીરો ઝીરો તો પણ ટોર્ક ઝીરો એવી રીતે સમજી શકાય અને આ સદિશની રીતે લખીને સમજી શકો સેમ છેલ્લો કિસ્સો જે છે એમાં પણ તમે ચેક કરી લેજો બરાબર પણ એમાં જે છે ડાયપોલ મોમેન્ટ નીચેની તરફ આવશે પ્રવાહની દિશા ઉલટાવેલી એટલે એમ અને બી પરસ્પર વિરોધી દિશામાં થશે પણ તો એમાં ઝીરો જ થશે બીની દિશા કે કેપ આવશે અને એમની દિશા શું હશે માઇનસ કે કેપ પણ કે ક્રોસ કે ઝીરો જ થાય એટલે એમાંય ટોર્ક કેવું મળશે શૂન્ય અને આપણે થિયરીમાં ભણી ગયા છીએ જ્યારે એ સમાંતર કે પ્રતિ સમાંતર હોય ત્યારે ટોર્ક શૂન્ય હોય આપણે ચોખવટ કરેલી છે તો છે છ કિસ્સામાં વ્યવસ્થિત પહેલાં ત્રણ કિસ્સામાં તો મેં તમને વ્યવસ્થિત લખાવ્યું બાકીના ત્રણ કિસ્સામાં મેં તમને સમજાવ્યું એટલે વ્યવસ્થિત જે છે એ લખજો પરીક્ષામાં કદાચ પૂછે તો છ છ કિસ્સા માટે તો ન પૂછે થોડોક દાખલો લેંધીને લાંબો થઈ જાય એટલે એક કે બે અથવા તો મેક્સિમમ ત્રણ આકૃતિ આપી અને એની માટે તમને મેળવવાનું પૂછે તો જેવી સિચ્યુએશન હોય એ પ્રમાણે તમારે ટોર્ક જે છે એ મેળવવાનું એની દિશા વ્યાખ્યાયિત કરવાની બરાબર અને એની માટે મેં તમને જે આપણો નિયમ છે એ પણ સમજાવ્યો સદિશ ગુણાકારનો અને જમણા હાથના સ્ક્રૂના નિયમની મદદથી પણ આપણે નક્કી કરી શકીએ છીએ તો બંનેમાંથી જે સરળ લાગે એ પ્રમાણે તમે કરી શકો તો આશા છે કે આજના લેક્ચરમાં જે ત્રણ દાખલા સમજાવ્યા વ્યવસ્થિત સમજણા હશે બરાબર એકવાર જોઈ લેજો જો કોઈ પ્રશ્ન કે ડાઉટ હોય આમાં પણ જે કાંઈ મેં બાકી રાખ્યું છે એ તમારે જાતે સોલ્વ કરવાનું છે વ્યવસ્થિત લખવાનું છે જો કોઈ જગ્યાએ અટકો તો મને જાણ કરવાની છે બરાબર નેક્સ્ટ લેક્ચરમાં આપણે આગળ દાખલા કરીશું તો મળીએ હવે નેક્સ્ટ લેક્ચરમાં થેન્ક યુ